महाराज ઉપર કેવો વિશ્વાસ। નસીબપુરનો દાહો ખાચર આપણે બધાય વાતને જાણીએ છીએ, ફરી ફરીને દોહરાવું, મને બહુ પ્રસંગ ગમે છે આ પ્રસંગ। સર્પદંશ થયો, મૃત્યુ આંબી ગયું, બાપા એને પાછા જમણા હાથેથી છોડાઈ આવ્યા। એ આપણે એને ચમત્કાર કહીએ। इथी આગળની વાત છે, જેથી દાહા ખાચર બાપુ ફકડાનાથ બાપુના ચરણોમાં આવી હંમેશના માટે કેવો એને સંકલ્પ લીધો છે કે જ્યાં સુધી હું ફકડાનાથના દર્શન ન કરું ત્યાં સુધી હું મોઢામાં પાણી ન મૂકું। શ્રદ્ધા તમે જુઓ, એક ગુરુ પ્રત્યે શ્રદ્ધા જુઓ। અને એ શ્રદ્ધા એ જુઓ, આ ગુરુ પ્રત્યેની શ્રદ્ધા પછી આમ વ્યવહારો તોડાવ્યો, પણ શ્રદ્ધા હોય ને તો ગુરુ મહારાજ છોડાવે। ગુરુ પ્રત્યેની શ્રદ્ધા વ્યવહાર તોડાવે, પણ એમાંથી ગુરુ મહારાજ છોડાવ્યો। અને એનો જાગતો જીવતો જાગતો પ્રસંગ આપણે દાહા ખાચર વલ્લભી ગુરુનું સ્ટેટ, અને સ્ટેટમાં નસીબપુર આવે। ખેતીમાં કામમાં ધ્યાન લાગે। સખી રે મેં તો દર્દ દીવાની મેરો દર્દ ન જાને કોઈ। જેને ગુરુ મહારાજના શરણો જેવા હોય ને એને ખબર પડે કે ગુરુની ભક્તિ કેવી છે, એનો નશો કેવો છે। દાહા ખાચર બાપુ હંમેશા સવારમાં નાય ધોઈ પૂજા કરી અને ફકડાનાથ બાપાના સાનિધ્યમાં અહીંયા ઝૂંપડીમાં આવી જાય। સાધુ સંતો આવે એની સેવા કરે, અભ્યાગતોની સેવા કરે, બાપાનો સત્સંગ સાંભળે। 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ 5 વર્ષ 7 વર્ષના વાણા વાય ગયા ને 7 વર્ષથી દાહા ખાચર બાપુ ખેતરમાં કામ કરવા ન જાય, ખેતરમાં કઈ સંભાળે નહીં, નિપજ આવે નહીં, રાજાનો કર ભરવો કેમ? સ્ટેટમાંથી ફરમાન આવ્યું, દાહા ખાચર માટે ફોજદારી થઈ, એમને પકડી ગયા, જેલમાં પૂરવામાં આવ્યા છે। વલ્લભીપુરના સ્ટેટનો દિવાનજી વાણિયો હતો। એને કીધું કે બાપુ આ દાહો ખાચર છે ને એ ખેતીમાં કામ નથી કરતો, એનો કર નથી ભરતો, એનું કારણ એ છે કે જમરાળા ગામમાં એક બાવો બેઠો છે, બાવો। સંત સાધુ ફકીર બાવા આ શબ્દો અજાણ્યા હોય, કારણ કે જેને સંતોને સેવા ન હોય, સદગુરુને સેવા ન હોય। બાપુ જમરાળાનો કોઈ બાવો છે અને આ રોજ જાગીને બાવા પાસે વઈ જાય છે, ન્યાદીને ચલમું પીવે છે ને ગાંજા પીવે છે। ખેતરમાં ધ્યાન દે તો નિપજ આવે ને। પૂરો જેલમાં જોઈ હવે એનો ગુરુ જમરાળાનો જોગી ફકડોનાથ એનો ગુરુ છે ને, આ એને ગુરુ માને, જોઈ હવે એને જરૂર હોય તો છોડાવી જાય। દાહા ખાચર બાપુએ ભાઈ જેલની અંદર પણ ફકડાનાથનો આરાધ કર્યો। હે જમરાળાના જોગી બાપા, તારા શરણે આવું તોય ભલે ને, અહીંયા હું જેલમાં પીડ્યો છું તોય ભલે, પણ મારે તો ફકડો બીજી વાત નહીં। જેલની અંદર શરૂઆત કરી દીધી, તુહિરામ તુહિરામ, જય ફકડાનાથ તુહિરામ। 1 દિવસ 2 દિવસ, ત્રીજો દિવસ ગયો, ત્રીજે દિવસે એનો સિપાહી થાળી લઈને જમવાની લઈને દેવા ગયો, હવે ત્રીજો દિવસ છે કે ભાઈ ખાઈ લે, નકર ભૂખ્યો મરી જાય। તેથી દાહા ખાચર એટલું કીધું, આમાંથી ખોળિયામાંથી ભલે પ્રાણ મ્યો જાય, પણ જ્યાં સુધી જમરાળાનો જોગી મારો બાપ ફકડો ન આવે ત્યાં સુધી હું અન્ન ન મોઢામાં નાખું। આમ હઠ લીધી, અન્ન ફકડાનાથની આંખો અહીંયા ખુલી ગયો, સમાધિ ફકડાનાથની આંખો ખુલી જાય। મારો લાડકો 3 દીથી આવ્યો નથી દાહો જેલમાં, જેને મારા નામનું બાનું પહેર્યું એના લોખંડના હરિયા ન હોય।
ફકડાનાથ ઉભા થયા વલભીપુરના દરબારગઢમાં આવીને ઉભા રહ્યા. ભાઈ મેં સાંભળ્યું છે કે અમારા એક સેવકને તમે જેલમાં પૂર્યો છે. દીવાજન કે બાપુ જુઓ આ જમરાણાનો બાવ આવ્યો. હા પૂર્યો છે. શું કામ? કે એને રાજનો કર નથી ભર્યો. તો કે ભાઈ ભરી દેશે રાજનો કર, નીપજ આવશે એટલે ભરી દેશે. તરફ જેલમાં શું કામ કર્યો છે? એવો શું ગુનો કર્યો છે? એ કે રાજનો કર હાથ વ્રથા ભર્યો નથી એટલે ગુનેગાર છે. અને તમે નગરી એને ચલમું પાયા કરો છો, તમારી પાસે રહ્યા કરે, ખેતીમાં ધ્યાન આપે તો નીપજ આવે ને. તમે વારે આવ્યા છો, તમે એનો કર ભરી દો. અને નગર જો આ લોખંડના હળિયા વાળી જેલ છે આમાં પૂર્યો છે, લઈ જાઓ. ફકડાનાથી મરક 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 દાંત કાઢવા મળ્યા. ક્યાં છે દાહોદ? આ જેલમાં પૂર્યો. હાલો બતાવો કે આ ઓલે પણ કોટડીમાં જઈને જોયું તા લોખંડના મોટા મોટા હરિયાની વાહેલ. દાહો ખાતર દીધી, માથમાં માળા લઈને જય ફકડાનાથ, જય ફકડાનાથ, જય ફકડાનાથ, જય ફકડાનાથ. આમ જ્યાં બાપુની ચાકડીના કટ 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 પગના પગરખાનો અવાજ આવ્યો. દા ખાતરને ખબર પડી ગઈ મારો બાપ આવ્યો. આંખો ખોલી તા તો આમ જટાધારી સાધુ બોલ. કેવો સાધુ? અવધૂત અંગા જોગી જંગા નવનાથ સંગા બેસંગ ગાત્રી લોકી રંગા પ્યાસી ભંગા હર હર ગંગા સર્વંગા અને જૈસા ફકડા સંત સર્વાંગા હે નાથ અબ તો દિખલા દે તેરા ચરણ પંગા તો કાહે જાવે તીર્થ ગંગા. આમ દ્રષ્ટિ કરીને બાપાની ચાખડીઓ દેખાણી દાહ ખાસને આવ્યો મારો બાપ જમરાનો જોગી આવ્યો. આંખમાંથી દડ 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 આહોડાની ધાર થઈને દંડવત પ્રણામ કર્યા બાપાને. આવ્યો મારો બાપ લ્યો. દહા બાપ 3 દિવસથી જેલમાં પૂર્યો છે ને આજ ત્યાં યાદ કર્યો મને. કે બાપા યાદ તો રોજ કરતો હતો, પણ આજ બોલ્યો થાળી દઈને પરાણે ખવડાવવા આવ્યો ને એટલે અંતરમાંથી નાદ નીકળી ગયો. નકર તો રોજ યાદ કરું છો, પણ ઓલા પરાણે ખાવાનું કીધું ને એટલે અંતરમાંથી નાદ નીકળી ગયો. મારો બાપ સાંભળી ગયો. ફકડાનાથે આમ જોયો, દા ખાતરની માથે 3 દીથી નાયા ધોયેલા નહીં, ભૂખ્યા બાપ કાળી ચામડીઓ પડી ગયેલી. એવી લાલ ગુમ જેવી આંખ્યું થઈ ગઈ ફકડાનાથની. હાથમાં ચીપિયો હતો ને આમ કહીને આમ મનાડો ખાડાડાડાડાડાડા લોખંડના હળિયાને કાપીને કટકા કરી ફેંકી દીધા. સિપાઈ ફાળી ગયો, ભાગ્યો. જૈન બાપુને દરબારમાં વાત કરી. બાપુ ઓલ્યા બાવાએ ચીપિયો ઓડાડ્યો ને હરિયા બધાય ગાળી દીધા. હે બને ને કોઈ જગ્યા? હા બાપુ. તરત દીવાનજી વાણીઓ ઉભો થયો. બાપુ આ જે છે ને એ તો બાપુ બાવા ચમત્કારી હોય એટલે આમ આમ કરીને ચમત્કાર કર્યો છે. દાહાને લઈને આમ ભર સભાની અંદર જ્યાં સિપાહીઓ આવ્યો ભાઈ, ફકડાનાથ બાપા આવીને ઉભા રહ્યા. દરબાર લઈ જાઉં છું મારા સેવકને. તમે કીધું ને કે જેલમાં છે, લઈ જાઓ. તેથી દીવાનજી બોલ્યો એમ ક્યાંથી લઈ જતા હતા? હજી તો કર બાકી છે. જેલના હરિયા તો તમારી પાસે વિદ્યા હોય આમ કહીને ગાળી દીધા. જો તમે એને લેવા આવ્યા હોય અને તમે એના ગુરુ હોય તો હવાશેર તેલ ને સિંદૂર ભેગું કરીને પી જાવ ને તો અમે માનીએ કે તમે દાહા ખાચરના ગુરુ છો. એક શિષ્યને બચાવવા, એક શિષ્યને ઉગારવા માટે થઈને જો ગુરુ શું કરે. મગાવો. હું તો મારા શિષ્યને લેવા આવ્યો છું, તમે કેવું કરવા તૈયાર છો? ટૂંકમાં કહું તો હવાશેર તેલ ને સિંદૂર લેવા ને ફકડાનાથે તુહી રામ તુહી રામ તુહી રામ કરીને પી. હવે જાઓ કે કઈ બાકી? દીવાનજી કે પી તો જાય, એવા કોઠા હોય તો પી જાય.
પણ જો દાહા ખાતરનો કર ચૂકવવો હોય તો એ જમરાળાના જોગી એ તેલ ને સિંદૂર જો નોખું નોખું કાઢી દે, આમ તેલની ધારા ઉડતી હોય અને આમ કોરો સિંદૂર ઉડતો હોય, એવું જો અમે જોઈએ તો અમને લાગે કે આ દાહા ખાતરનો ગુરુ છે. ફકડાનાથ બાપાએ મરક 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 દાંત કાઢતા તું હી રામ કહીને ફૂંક મારી ભાઈ. એક બાજુ તેલની શેડું ફૂટે ને એક બાજુ કોરો સિંદૂર ફૂટે. વલભીપુરનો સ્ટેટ લાકડી પડે એમ ફકમાં પડી ગયો. ફકડાનાથના માફ કરી દે બાપ. અને તેદી ફકડાનાથે હામું જોઈને કીધું કે હવે તો માફની ક્યાં વાત કરે, હવે તને જો તારા સ્ટેટમાં રહેવા દઉં, તારો વંશ રહેવા દઉં તો હું જમરાળાનો જોગી ફકડો પડી જાઉં. અને તે પછી ફકડાનાથે શ્રાપ દીધા પછી એનો વંશ વેલો આગળ નો હાલ્યો મિત્રો. અને વાણિયાને કીધું કે તને જો વલભીપુરમાં ક્યાંય તારું મુંડાણ માનવા દો તો માનજે હું જમરાળાનો ફકડો નાથ. તે પછી વાણિયાનું ક્યાંય મુંડાણ ન મુંડાણું. આવો સાધુ છે. આના તો અસંખ્ય પરચાઓ અસંખ્ય વાતો છે. જીવનમાં જો એક વાત ઉતરી જાય તો બહુ સાગર પાર થઈ જાય, બેડો પાર થઈ જાય. રીજે એને ફકડો નવ નિધિ આપે ને ખીજે તો મૂળિયા નાખે કાઢી, એવો જમરાળાનો શ્રદ્ધાનો વિષય છે. આની પાસે આપણે ખબર નહોતી એવી માનતાઓ અહીંયા આવે છે. અમુક અમુક તો કેવી માનતાઓ આપને તો ખબર ન હોય એવી માનતાઓ ફકડાનાથને લોહીને. પણ એ માણસના શ્રદ્ધાનો વિષય છે. એને જેવા રોગ હોય, માણસો અહીંયા 100 ગ્રામ કિલો 500 ગ્રામ કે 2 કિલો મરચું મૂકવા આવે છે, લાલ મરચું ખાંડેલું, એનાથી એવા એવા રોગો મટી જાય છે. આ ફકડોનાથ કે અહીંથી મને હાથ કરો ને તમે જે મૂકવા આવો ને, પાણા મૂકવા આવો તો સ્વીકારી લે, હું તમારું કામ કરું. હું તો જમરાળાનો બાવો છું. નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. ગુરુ મહારાજની પવિત્ર પૂર્ણિમા ઉપર આપ સર્વ મળ્યા છે. કાલે ગુરુ પૂજન સાથે કરીશું અને એ સાથે વળી પાછા આપણે સંતવાણી ભજનના દોર તરફ આપણે ધાર્મિક ગૌસ્વામીને વિનંતી કરું અને એમને મોજ આવે એવો આપણે એવું દાબ નથી પાડતા કે અહીં સંતવાણી ગાવી, કારણ કે એ સુગમ ને એવું બધું ગાય છે. એટલે અમે તો અહીંયા કઈક બાપુ છે ને તમને મોજ આવે. આપણે ગિરી બાપુના દીકરા છે. મેં વિષ્ણુ ગિરી બાપુને કાલે ફોન કર્યો, મેં કીધું ધાર્મિક બાપુ જે ગાય ગાવા દીધું એને અત્યારે સમય પ્રમાણે, એટલે એમને જે મોજ આવે, ગઝલ આવે, ભજન જે મોજ આવે એ સંભળાવે. જોરદાર તાળીના ગડગડાથી આપણે ધાર્મિક ગૌસ્વામીને વધાવીએ. ધન્યવાદ.